હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. કેમ છો? મજામાં? આજે હું તમારી સમક્ષ ચોખાની એક વાનગી લઈને આવ્યો છું. તો હું આશા રાખું છું કે આ વાનગી આપ સૌને પસંદ આવશે. આજે આપણે શીખીશું ચોખાનો રોટલો, જે દક્ષિણ ગુજરાતની અંદર મોટા એવા પ્રમાણમાં ખવાય છે. તો એ કઈ રીતે બનાવી શકાય એ આપણે આજના વિડીયોમાં જોવાનું છે, જે પચવામાં એકદમ સરળ હોય છે અને બનવામાં પણ એકદમ આસાન હોય છે. તો ચાલો ત્યારે આપણે સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. રોટલો બનાવવા માટે મિત્રો આપણે 1 વાટકી જેટલું પ્રમાણમાં ચોખાનો લોટ લેવાનો છે. ત્યારબાદ થોડા પ્રમાણમાં પાણી લેવાનું છે. આ ચોખાના રોટલાની અંદર આપણે પાણી અને ચોખાનો લોટ આ 2 સામગ્રીની જરૂર પડે છે. આની અંદર કોઈ પણ પ્રકારનું મીઠું છે, તેલ છે, કોઈ વસ્તુ એડ કરવાનું હોતું નથી. આની અંદર ચોખાનો લોટ એક પહેલાં બાઉલમાં લેવાનો હોય છે. તેમાં થોડા એવા પ્રમાણમાં પાણી નાખવાનું હોય છે. પાણી નાખ્યા બાદ તેને હાથની મદદથી હલાવવાનું હોય છે. તો ચાલો મિત્રો આપણે જોઈએ. હાથની મદદથી આને જ્યાં સુધી સારા એવા પ્રમાણમાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આને હાથની મદદથી હલાવવાનું રહેશે. અને જરૂર પડે એ પ્રમાણસર એની અંદર પાણી સતત એડ કરતું રહેવાનું હોય છે. હજુ થોડા પ્રમાણમાં પાણી આપણે એડ કરીશું. ત્યારબાદ આ જે મિશ્રણ છે એક રસ થઈ જાય ત્યાં સુધી આને હલાવવાનું રહેશે. અને આ રીતે આપણે કરવાનું રહેશે, જેની મદદથી આપણે જાણી શકીએ છીએ કે લોટ બની ગયો છે કે નહીં. ત્યારબાદ મિત્રો આપણે ગેસ સ્ટવને ચાલુ કરીશું. અને જે આની અંદર જે તવી જે આપણે વાપરવાની હોય છે એ આપણે એલ્યુમિનિયમની તવી પણ વાપરી શકીએ છીએ. અધરવાઇઝ આપણે જે નોર્મલ તવી છે એ પણ વાપરી શકીએ છીએ. પરંતુ એલ્યુમિનિયમની તવીનો ફાયદો એ રહે છે કે સારા એવા પ્રમાણમાં ગરમ થતી હોય છે, જેની મદદથી આપણે ચોખાનો રોટલો છે જે સારી રીતે શેકાઈ શકે છે. તો ચાલો મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ. તવી જ્યારે ગરમ થઈ જાય ત્યારે તેમાં થોડું પાણી નાખીને આપણે જોવાનું રહેશે કે તવી સારા એવા પ્રમાણમાં ગરમ થઈ છે કે નહીં. મિત્રો તવી જે છે એ સારા એવા પ્રમાણમાં ગરમ થઈ ગઈ છે. તો આપણે હવે ચોખાના લોટને અંદર નાખીશું. આ રીતે આપણે હાથની મદદથી તવીની અંદર ચોખાના લોટને ફેલાવવાનો રહેશે. હાથની મદદથી આને ગોળ શેપ આપવાનો રહેશે. અને જે ગેસની જે આંચ છે એને મીડિયમ રાખવાની હોય છે. અને ચોખાના લોટ જે છે એની ઉપર થોડા પ્રમાણમાં પાણીની મદદથી આપણે કરવાનું રહેશે, જેના કારણે રોટલો ચોંટે નહીં. નીચેની સરફેસ પર મિત્રો ચોખાનો લોટ રેડી થઈ ગયો લાગે છે. ત્યારબાદ એને આપણે ખરપાની મદદથી એટલે કે ઉખણિયાની મદદથી આપણે ફેરવવાનો રહેશે. આ રીતે નીચેની સરફેસ પર આપ જોઈ શકો છો મિત્રો કે સારા એવા પ્રમાણમાં ચોખાનો રોટલો રેડી થઈ ગયો છે. આપ જોઈ શકો છો કે નીચેની બાજુ પણ થઈ ગયો છે. તો મિત્રો આપણો ચોખાનો રોટલો જે છે એ રેડી છે જમવા માટે. આ જે ચોખાનો રોટલો છે એને આપણે શિયાળાની અંદર ડ્રાય સબ્જી જેવી કે પાપડીનું શાક છે, ત્યારબાદ સેવ ટમેટાનું શાક છે, તેમજ સૂકી ભાજીનું શાક છે,
આ બધા સાથે આ ચોખાનો રોટલો આપણે ટ્રાય કરી શકીએ છીએ મિત્રો, જે પચવામાં એકદમ સરળ હોય છે અને બનવામાં પણ મેં જણાવ્યું એ પ્રમાણે એકદમ આસાન હોય છે. તો મિત્રો કેવો લાગ્યો ચોખાનો રોટલો? જો તમને ચોખાનો રોટલો ગમ્યો હોય તો કમેન્ટ સેશનમાં કમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.